શિનોર તાલુકાના મીંઢણ ગ્રામ પંચાયતના ઉપસરપંચ અશોકભાઈને ડીડીઓ દ્વારા ફરજ મોકૂફ રાખવામાં આવતા ઉપસરપંચની ચૂંટણીમાં ધર્મેશભાઈ પટેલને ઉપસરપંચ તરીકે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા હતા. શિનોર તાલુકાના મીંઢોણ ગ્રામ પંચાયતના ઉપસરપંચ અશોકભાઈને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા દૂર કરવામાં આવતા ઉપસરપંચની ફરજો માટે હંગામી ધોરણે ઉપસરપંચની ચૂંટણી યોજવામાં આવી હતી. મીંઢોણ ગ્રામ પંચાયતના ઉપસરપંચ અશોકભાઈને જિલ્લા વિકાસ અધિકારી વડોદરા દ્વારા તારીખ 20/8/2019 દિવસે ઉપસરપંચના હોદ્દા પરથી મોકૂફ કરવામાં આવ્યા હતા, જેથી ઉપસરપંચ દ્વારા ગાંધીનગર વિકાસ કમિશનરને અપીલ દાખલ કરી હતી, પરંતુ કોઈ મનાઈ હુકમ ન થતા તાલુકા વિકાસ અધિકારી શિનોર દ્વારા તારીખ 1 રોજ એજન્ડા કાઢી ઉપસરપંચની તમામ ફરજ બજાવવા મોકૂફીના સમયગાળા સુધી મીંઢોણ ગ્રામ પંચાયતની બેઠક માટે ઉપસરપંચની ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં મીંઢોણ ગ્રામ પંચાયતના સરપંચ સહિત 9 સભ્યો પૈકી સરપંચ સાથે અન્ય 5 સભ્યો ચૂંટણીમાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે 3 સભ્યો ગેરહાજર રહ્યા હતા. અને અત્રે ઉલ્લેખનીય છે કે મીંઢોણ ગ્રામ પંચાયતની ઉપસરપંચના પદ માટે યોજવામાં આવી હતી ચૂંટણી, ત્યારે આ ચૂંટણી શિનોર તાલુકા પંચાયત અધિકારીની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં તલાટીકમ મંત્રી, સરપંચ, સદસ્યો, સ્થાનિક આગેવાનો સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ઉપસરપંચ તરીકે બિનહરીફ ચૂંટાયેલા ધર્મેશભાઈ પટેલને ઉપસ્થિત લોકોએ ફૂલહાર તેમજ મીઠાઈ ખવડાવીને શુભકામનાઓ પાઠવી હતી. મીંઢોણ ગ્રામ પંચાયતના ઉપસરપંચ અશોકભાઈ ફુગટભાઈ પાટણવાળાને ડીડીઓ સાહેબે કલમ 59(1) હેઠળ સત્તા પરથી મોકૂફ કરવામાં આવે છે, જેના અનુસંધાને તાલુકા વિકાસ અધિકારી શિનોર સાહેબે મને આજની સામાન્ય સભામાં અયાસી અધિકારી તરીકે નિમણૂક કરેલ છે, જેના અનુસંધાને આજરોજ સામાન્ય સભા બોલાવવામાં હતી, જેમાં ઉપસરપંચની ચૂંટણી માટે પટેલ, ધર્મેશભાઈ, વિનુભાઈનું એક જ ફોર્મ આવતા તેઓને ઉપસરપંચ તરીકે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલ છે. ઉપસરપંચની ચૂંટણી હોય તો મારા સભ્યોએ મારામાં વિશ્વાસ મૂકી જે મને જીતાડવા બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું, તેમજ મારા ગામજનોના વડીલો તેમજ મારા ગામના પ્રિય નાગરિકો બહેનોથી હું સૌનો આભારી છું, અને હું ગામના વિકાસમાં કોઈપણ ટાઈમે હું તૈયાર તત્પર છું. રાજેશ વસાવા સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ શિનોર.